मारू नाम राठौर बलदेव भाई है। हूँ सुरेंद्रनगर जिला वस्ताड़ी गाम थी आऊँ छू। मारा क्राफ्ट नु नाम से टांगलिया वर्क। टांगलिया वर्क एवं है कि जे एने जीआई मळेलो छे, जियोग्राफिकल इंडिकेशन जे कला से एने, हाँ कला ने जीआई मळेलो छे। अने एमां साड़ी, ड्रेस मटीरियल, दुपट्टा, मफलर, शॉल, कोटी दरेक वेराइटी राखी छे। એમાં કોટન, સિલ્ક, વુલનમાં બનાવી છે। અને અહીંયા આવવાથી અમને ટાંગલિયાને બધા ઓળખતા થયા અને અમારું વેચાણ સારું થાય છે। અને આ બધું પહેલાં ટાંગલિયાને કોઈ ઓળખતું નહોતું, પણ અમને આ સરકારે અમને અહીંયા ટોલ ફ્રી આપવામાં આવ્યો છે અને અમને અહીંયા લાવ્યા એ બદલ ઇન્ડક્સીનો ખૂબ ખૂબ આભાર। હા, મારું નામ શંકરભાઈ અમરાભાઈ પીઠાયા। અમે દાહોદ જિલ્લાના છીએ। ગામ અમારું મોટી બાંડીબાર, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ। અમે સુરતમાં આવ્યા છીએ તો છાબડીઓ છે, રોટલી મૂકવાની છે, ગિલોલ છે, સાવાણા છે, સુપડા છે, એ બધું વેચાઈ ગયું, પણ થોડું ઘણું છે હમણાં મારી પાસે। અને અહીંથી પીર મૂકવાના ભાતા છે અને આ રીતે અમે અમારું ભરણ પોષણ કરીએ છીએ। અમને સારું લાગે, બહુ સારું છે અહીંયા આવવાથી, અમે સારા છીએ ઇન્ડેક્સીમાં। રિસ્પોન્સ કેવો છે લોકોનો? ગરાકી બી સારી છે અને લઈ જાય છે મારી પાસેથી ગિલોલ તીરકામઠા નિશાન શીખવા માટે, ગિલોલ પણ એ નિશાન શીખવા માટે લઈ જાય છે। અને હું બધે મુંબઈ, દિલ્હી, હૈદરાબાદ બધે ફરું છું। હાથની બનાવત, હાથથી જ બનાવવા। મારો છોકરો બેરો મૂંગો છે, એલો રહ્યો આવ્યો છે હમણાં, અને એક છોકરી બેરી મૂંગી છે। આ રીતે અમારું ગુજરાન ચલાવીએ છીએ। મારું નામ રેખા ગુપ્તા છે અને હું અમદાવાદથી આવું છું। અને અહીંયા અમે આઝાદી મહોત્સવ જે સરકાર શ્રી ઉજવી રહ્યા છે એમાં અમે 5 દિવસનું આ એક્ઝિબિશન છે એમાં અમે ભાગ લેવા અહીંયા આવ્યા છીએ। અને મારી પાસે માટીની માઇક્રોવેવ ડિશવોશરમાં વાપરી શકાય અને લાઇટ વેઇટ પ્રોડક્ટ છે અને હેન્ડ પેઇન્ટિંગ વાદલી આર્ટ જે ટ્રાઇબલ આર્ટ તરીકે બી ઓળખાય છે એના ફેબ્રિક ઉપર, પેપર ઉપર ફ્રેમો છે, દુપટ્ટા છે અને હું લાઈવ પેઇન્ટિંગ બી કરું છું, કસ્ટમાઇઝ બી કરીને આપું છું। અહીંયા અમે સરકારશ્રીના એટલે ઇન્ડેક્સી દ્વારા અમને અહીંયા બોલાવવામાં આવ્યા છે અને અમને અહીં બહુ જ સારો પ્રતિભાવ મળ્યો છે। હું આ બદલ ઇન્ડેક્સશ્રીનું બહુ જ બહુ જ આભાર માનું છું। હું બાલમુકુલનાથ ચૌહાણ, જયશ્રી સાયકોલોજી મહિલા હસ્તકલા, મહાત્મા ગાંધી વસાત ગોતાથી આવું છું અને મેં કચ્છના કાપડ લઈ અને કલમ કરી હેન્ડવર્ક, બીડવર્ક, મોતીનું કુર્તીઓ બનાવું છું અને 50 બહેનોને રોજગારી આપી રહ્યો છું। હું જાતે હેન્ડીકેપ છું અને ગવર્મેન્ટ ઇન્ડેક્સીના મેળા ગુજરાત સરકાર તરફ મને બહુ સપોર્ટ મળી રહ્યો છે અને આ સુરત સાયન્સ સિટીમાં મારું સારામાં સારું વેચાણ થયું છે એ બદલ ધન્યવાદ સુરત સિટી જનતાને અને સાયન્સના ગુજરાત સરકાર તરફથી ઇન્ડેક્સીના દરેક સાહેબોને હું આભારી છું। મારું નામ નજીર અહેમદ મોતવા, હું કચ્છ ભુજથી આવ્યો છું, વાઇટ રણથી। અને અહીંયા સુરતમાં જે એક્ઝિબિશન લાગેલ છે, ઘણા બધા દુકાન છે, નીચે તો બારેના છે પણ ઉપર આપણે ઇન્ડેક્સી ગુજરાતના લાગેલ છે અને એમાં હું બાંધણીનો માલ લાવ્યો છું, ડાઈ એન્ડ ડાઈ, અને બહુ સારો પણ ચાલે છે અહીંયા, બહુ સારી જગ્યા પણ છે અહીંયા, બહુ સારા કસ્ટમર પણ આવે છે અને અમને ઘણો ફાયદો થયો છે આના। કસ્ટમર નવા નવા કસ્ટમર મળ્યા અને અમને ગ્રાહક મળ્યા, એના માટે અમે ઇન્ડેક્સીનું અને ગુજરાત સરકારનું આભાર વ્યક્ત કરીએ છીએ, ધન્યવાદ। જી, મારું નામ શિવાની શાહ છે અને હું આર્કિટેક્ટ છું। મને આ એક્ઝિબિશન વિશે ખબર પડી ન્યૂઝપેપરમાંથી, એટલે મેં વિઝિટ લેવાનું વિચાર્યું અને હું જોઈને એકદમ ચોંકી ગઈ કે ખરેખર નોર્થ ઇસ્ટની જે કલાકૃતિ છે, ત્યાંના લોકોનું જે કામ છે, જે કારીગરી છે, જે બારીકાઈથી કામ કર્યું છે, બાંબુ છે કે બીજા અલગ અલગ મટીરિયલ્સથી જે પણ વસ્તુઓ એ લોકોએ ડિસ્પ્લેમાં મૂકી છે એ ખરેખર બહુ સારી છે અને એના ફાયદા પણ આરોગ્યની રીતે સારા આવ્યા છે। તો મારી એવી રિક્વેસ્ટ છે કે બધાએ એકવાર એટલીસ્ટ કંઈ નહીં તો વિઝિટ તો કરવું જોઈએ, નોર્થ ઇસ્ટના કલાકારો છે,
ઉપરથી એ લોકોને એ લોકો નોર્થ ઇસ્ટમાં રહે છે. નોર્થ ઇસ્ટની પરિસ્થિતિ ભારતમાં તો આપણે બધા જાણીએ જ છે કેવી છે તે. તો એ લોકોને ઇન્કમનો એક સ્ત્રોત મળે અને એનાથી આપણા ભારતની ઇકોનોમીને પણ ઘણું બૂસ્ટઅપ મળશે. તો હું એવી એક રિક્વેસ્ટ કરું છું બધાને કે બધા જ આ એક્ઝિબિશનની વિઝિટ કરે. અને મારી બીજી એક રિક્વેસ્ટ છે કે અહીંયા જે ફેબ્રિક છે કે જે પણ બીજા મટીરિયલ્સ છે, બાંબુ છે કે કોઈક અલગ પ્રકારનું લાકડું છે કે કંઈ પણ છે, તો એ લોકો પ્લીઝ એ લોકોની વસ્તુઓ જો તમને પસંદ પડે તો તમે એને ખરીદી કરો, જેથી એ લોકોની ઇકોનોમી પણ બૂસ્ટ થશે અને ઇન્ડિયાની જીડીપી પણ વધશે. થેન્ક યુ. હા, મારું નામ ભાવના દાદાવાલા, હું સુરતની જ છું અને આ હસ્તકલાનું એક્ઝિબિશન જોવા આવી છું. ઘણા સારું છે. હેન્ડલૂમના અને કારીગરોને જે પ્રમોશન મળે છે અને જે કારીગરોને જે રીતના અત્યારે માર્કેટ મળી રહ્યું છે, ઘણું સારું કરી રહ્યા છે ગરવી ગુજરાત. નીચે નાગાલેન્ડ, મિઝોરમ ને એના સ્ટોલ પણ ઘણા સારા છે અને અહીંયા ઉપર ગુજરાતનું પણ ઘણી બધી હેન્ડલૂમની ને હેન્ડીક્રાફ્ટની બધી વેરાઇટીઓ જોવામાં ઘણી સારી છે. અહીંયા મેં બહુ વર્ષો પછી ભરૂચની સુજની જોઈ. હું પોતે આમ ભરૂચની છું પણ સુજની ઘણા ટાઈમથી જોઈ નહોતી. એ સુજની અહીંયા મને ફર્સ્ટ સ્ટોલ પર જોવા મળી. નીચે નાગાલેન્ડ ને મિઝોરમના જે સ્ટોલ છે એમાં મને હાથને પેલા કેનના બાસ્કેટ્સ ને બધું ઘણું ગમ્યું. એ બધું ઘણું સારું છે. મારું નામ ચંચલબેન હેતલકુમાર ઠાકુર છે. મેં દાહોદ આવી છું. ઓરો મોતીના સેટ છે, બટન છે મારા પાસે, હેંગિંગ છે, બાંબુના લેમ્પ, બટન મોતીના અલગ અલગ ડિઝાઇનના બધા છે, સેટ બી અલગ અલગ તરીને છો. બાંબુના લેમ્પ, પેનિસ્ટેન, દરવાજાના તોરણ, હેંગિંગ તરીકે હાથીના આપણે ટોપલીમાં બાંબુ મેં વેલ મેં બનાવેલી હોય હેંગિંગ, એ બધું અલગ અલગ આઈટમ. ઓર જ્યાં મને સારું રિસ્પોન્સ મળ્યું છે ઇન્ડેક્સની તરફથી, જે અમને પ્લેટફોર્મમાં મળ્યું છે, ઓર સારું વેચાણ એટલું સારું થયું છે કે ઇન્ડેક્સની તરફથી મારે અમારી તરફથી બહુ બહુ આભાર. હા, બધી હાથની માણા છે, મેં લાઈવ ડેમો મેં આપું છું. ઓર આપણા ડીઆરડી તરફથી બધે ટ્રેનિંગ કરવા, સખી મંડળની બહેનોને ટ્રેનિંગ કરવા જાઉં છું. મેં 3000 બહેનોને ટ્રેનિંગ આપી ચૂકી છું. ઓર હમણાં અમારે ચાલુ છે, હર ગામડા અમે દાહોદ જિલ્લાના દાહોદ બહાર બી બધે ટ્રેનિંગ આપવા જઈએ છીએ. મારા હસબન્ડ બાંબુની પેપર બેગની ટ્રેનિંગ આપે છે. મેં મોતીકામની ઓર તોરણની વગેરેની, બંગડીની, મોતીની બધી અલગ અલગ આઈટમ પાયલે એ બધી વસ્તુની ટ્રેનિંગ આપું છું. ઓર ઘર બેઠે એમને રોજગારી આપું છું. મારા પાસે અમે પહેલાં 10 બહેનો કામ કરતી હતી સખી મંડળમાં, હવે અમારા પાસે ધીરે ધીરે 40 થઈ, હવે 70 બહેનો થઈ છે. એવી રીતના અમે ઘર ઘરે ગામડે ગામડે કામ આપીએ બી છીએ, લેવા જઈએ છીએ અને બહેનો સારી રીતના અમે કામ કરે. ઘર બેઠે બધી બહેનોને સારી રોજગારી મળે. પહેલાં શૂન્ય સે ઊભા થતી હતી, હવે બહેનો સારી રોજગારી ઘર બેઠે એટલું મસ્ત કમાય છે કે સારું. ઓર અહીંયા બી અમે જે આવ્યા છે ને, અહીંયા અમારા 2-3 દિવસે સારું વેચાણ થયું છે. આવા જ અવનવા વિડીયોઝ માટે અબ તકની ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરતા ના ભૂલશો. આ જ રીતે જોડાયેલા રહો અબ તક સાથે.